तो गुजरातना पाठ्यपुस्तक मंडळना एक पछी एक छबरडा छता थई रह्या छे। त्यारे आजे धोरण 12ना पाठ्यपुस्तकोमां थयेलो छबरडो छतो थयो छे। आजे धोरण 12ना गुजरातीना पेज नंबर 4मां 75 जेटली जोडणीनी भूलो सामे आवी, तो क्यांक व्याकरण तो क्यांक पर्याय तो क्यांक विरोधी शब्द सहित जोडणीओनी गंभीर भूलो सामे आवी छे। तो पाठ्यपुस्तक मंडळना पुस्तकमां वधु एक भूल सामे आवी छे। फरी एकवार छबड़ो सामे आव्यो छे। धोरण 12 गुजरातीना पुस्तकमां पाठ नंबर 4मां छबड़ो जोवा मळ्यो छे, तो 75 जेटली जोडणीनी भूलो सामे आवी छे। अहींया सवाल ए पैदा थई रह्यो छे कि गुजरातनुं शिक्षण क्यारे सुधरशे? जो गुजराती भाषामां आवा छबड़ा थशे तो गुजराती भाषानुं शुं थशे? धोरण 12ना गुजराती पुस्तकमां केवी रीते भूल थई? कोण छे तेनो जवाबदार? अहींया सौथी मोटा सवालो उभा थई रह्या छे। खरेखर कही शकाय के गुजराती भाषा साथे चेड़ा करवामां आवी रह्या छे, तो अन्य धोरणना पाठ्यपुस्तकमां केटली भूलो हशे? कारण के गुजराती भाषामां आटली भूलो छे, मातृभाषा गुजराती छे, तो आटली मोटी भूल केवी रीते चलावी लेवाय? तो अहींया सड़कता सवाल उपस्थित थई रह्या छे। तो आ मुद्दे संवाददाता नरेन्द्र लाइव जोड़ाई गया छे। जी नरेन्द्र, पाठ्यपुस्तक मंडळ द्वारा વધુ એક છબડો સામે આવ્યો છે, એક પાઠમાં 75 જેટલી જોડણીની ભૂલો સામે આવી છે। ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ દ્વારા જે પુસ્તકો તૈયાર કરવામાં આવે છે એની અંદર વારંવાર ભૂલોના દાખલાઓ સામે આવતા રહ્યા છે। અગાઉ પણ જ્યાં એક જે 12મા ધોરણનું પુસ્તક હતું એની અંદર ઇંગ્લિશના પુસ્તકની અંદર એ પ્રકારનો ભૂલ સામે આવી હતી કે સીતાનું અપહરણ રામ દ્વારા કરવામાં આવ્યું હતું। આ રીતની ભૂલ સામે આવી હતી, અનેક વિવાદ થયો હતો। જયારે હવે એક વધારે ભૂલ સામે આવી છે કે જ્યાં ગુજરાતીનું પુસ્તક એટલે કે એક ગુજરાતીનું પુસ્તકની અંદર પણ વ્યાકરણની ભૂલો સામે આવી છે। એક પાઠ છે માં બાપ ક્યાં ગયા, એ રીતનો એક પાઠ છે અને એ એક જ પાઠની અંદર 75 જેટલી ભૂલો સામે આવી છે। એટલે કે એ પ્રૂફ રીડિંગ કર્યા વગર જ આ પુસ્તક જાણે કે છાપી દેવામાં આવ્યું હોય એ પ્રકારની બાબત અત્યારે સામે આવી રહી છે। અત્યાર સુધીની જે ભૂલો જોવામાં આવી છે એની અંદર ચાહે તળપદા શબ્દો હોય, વ્યાકરણના બાબતો હોય, અથવા તો વિરોધાર્થી શબ્દો હોય, સમાનાર્થી શબ્દો સહિતની જે તમામ વ્યાકરણની ભૂલો હોય છે એ ભૂલો એક જ માત્ર 3 પેજનું જે પાઠ છે માં બાપ ક્યાં ગયા એ પાઠની અંદર જ આટલી બધી ભૂલો સામે આવી છે। એટલે એના પરથી જ એક ખ્યાલ આવી શકે છે કે જે સમગ્ર પુસ્તક જો ધોરણ 12નું જોવામાં આવે તો એની અંદર કેટલી બધી ભૂલો હોઈ શકે છે। આ એકમાત્ર જે એક પ્રકરણ હતું એનો જ દાખલો અત્યારે સામે કરવામાં આવ્યો છે, એની જ પ્રૂફ રીડિંગ કરવામાં આવી છે અને એની અંદર જ આટલી બધી ભૂલો સામે આવી છે। આગામી સમયની અંદર સમગ્ર પુસ્તકનું પ્રૂફ રીડિંગ કરવામાં આવશે અને એ પુસ્તકનું જયારે પ્રૂફ રીડિંગ થશે ત્યારે વધારે ભૂલો સામે આવી શકે છે। જરૂરથી અગાઉ પણ જયારે જયારે ભૂલો થઈ હતી ત્યારે ત્યારે બ્લેકલિસ્ટ કરવાની વાતો કરવામાં આવી હતી। ગયા વર્ષે પણ આ રીતની ભૂલો સામે આવી હતી જયારે શૈક્ષણિક સત્ર શરૂ થયું હતું અને આ વર્ષે પણ જયારે હવે શૈક્ષણિક સત્ર શરૂ થવા જઈ રહ્યું છે એ પહેલા જ આવી ભૂલો સામે આવી રહી છે। જરૂરથી વારંવાર જ્યારે પણ આ પ્રકારની ભૂલો આવતી હોય છે ત્યારે પ્રૂફ રીડર અથવા તો એની સાથે સંકળાયેલા જે લોકો હોય છે એને બ્લેકલિસ્ટ કરવાની વાતો શિક્ષણ મંત્રી દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ જે અધ્યક્ષ છે જેના સત્તા નીચે આ તમામ બાબતો થતી હોય છે એમની સામે ક્યારેય પગલાં ભરવામાં નથી આવ્યા। ત્યારે ફરી એકવાર હવે આ જ પ્રકારની વાત કરવામાં આવી રહી છે જ્યાં એક પ્રકારનું કારણ એ દર્શાવવામાં આવી રહ્યું છે કે અગાઉની આ ભૂલો છે કે જે આ વર્ષે પણ સુધરી નથી શકી, તો ગયા વર્ષે પાઠ્યપુસ્તક મંડળ દ્વારા શું કરવામાં આવ્યું હતું, ગયા વર્ષે પ્રૂફ રીડિંગ કરવામાં નહોતું આવ્યું અને એમનામાં જ શું એમને રૂપિયા આપી દેવામાં આવ્યા હતા અને આ વર્ષે પણ કોઈ પણ ભૂલો સુધાર્યા વગર ફરી એકવાર ગયા વર્ષના જ પુસ્તકો છપાઈ ગયા અને એની અંદર પણ આ ભૂલો જોવા મળી રહી છે। એટલે કે એક જ જ્યાં ગુજરાતી માધ્યમનું પુસ્તક છે, ગુજરાતી વિષયનું પુસ્તક છે અને એની અંદરથી ભાષા તમામ બાળકો શીખતા હોય છે અને એ પુસ્તકની અંદર જ આટલી બધી ભૂલો, તો પછી ગુજરાતી ભાષા શુદ્ધિ અથવા તો ગુજરાતી ભાષા એ બાળકો કેવી રીતના શીખશે જ્યાં 75 જેટલી ભૂલો એક જ પાઠની અંદર જોવા મળી રહી છે? એટલે આ એક ગંભીર પણે નોંધ લેવા જેવી બાબત છે અને ગંભીર ભૂલો છે અને એની સામે જરૂરથી પગલાં ભરવા જોઈએ, કારણ કે જ્યાં શિક્ષણની ગુણવત્તા વધારવાની વાત કરવામાં આવી રહી છે, ઉચ્ચ શિક્ષણની વાત કરવામાં આવી રહી છે અને એની અંદર વધારે સારી રીતના શિક્ષણ આપવાની વાત કરવામાં આવી રહી છે, ત્યાં આ રીતની ભૂલો ક્યારે પોષાઈ ના શકે અને એના કારણે આગામી સમયમાં આ બાબતે પગલાં ભરવા ખૂબ જરૂરી છે। હવે જોવાનું રહેશે કે ખરા અર્થમાં પગલાં કેવી રીતના ભરવામાં આવશે, કારણ કે બ્લેકલિસ્ટના નામે
ખોટા વ્યક્તિઓને બ્લેકલિસ્ટ કરીને ત્યારબાદ આ જ વ્યક્તિઓ ફરી વાર પ્રૂફ રીડિંગમાં આવી જતા હોય છે અને એ જ ભૂલો વારંવાર થતી આવતી હોય છે એ તમામ બાબતો અગાઉ પણ જોવા મળી હતી અને ફરી એકવાર આજે પણ જોવા મળી રહી છે. જી જી નરેન્દ્ર, ગુજરાતી ભાષા માતૃભાષા, જો માતૃભાષામાં જ આટલી ગંભીર ભૂલો થઈ રહી છે તો અન્ય વિષયોના પુસ્તકોમાં જે ભૂલો હશે એનું શું, તેની કોઈ તપાસ કરાઈ છે કે નહીં? જી અત્યારે માત્ર ને માત્ર એક પાઠની બાબતો આ સામે આવી છે અને આ માતૃભાષાનું જે પુસ્તક છે એની અંદર સામે આવી છે. આ તો એક જ પાઠની અંદર 75 ભૂલો છે, તો સમગ્ર પુસ્તકનું જ્યારે પ્રૂફ રીડિંગ કરવામાં આવશે ત્યારે કેટલી ભૂલો આવશે એ તમામ બાબતો આગામી સમયની માં બહાર આવશે. પરંતુ ગંભીર બેદરકારીની વાત એ છે કે માતૃભાષાના પુસ્તકની અંદર આ રીતની બેદરકારી ક્યારેય ચલાવી લેવાય નહીં, કારણ કે જ્યાં આદર્શ બાબતો શીખવાની વાત હોય, જ્યાંથી ભાષા શીખવાની વાત હોય અને એ ભાષા પુસ્તકની અંદર જ આટલી બધી ભૂલો છે એ ખરા અર્થમાં એક આશ્ચર્યજનક બાબત છે. જ્યાં ગુજરાતી વિષય તમામ શાળાઓની અંદર ફરજિયાત કરવાના નિર્ણયો રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે અને એ જ રાજ્ય સરકારના જે પુસ્તકો તૈયાર કરવામાં આવે છે એની અંદર આ પ્રકારની ભૂલો છે. આ એકમાત્ર ગુજરાતની પુસ્તકની વાત છે, આ સિવાય ઇંગ્લિશ, ગુજરાત, હિન્દી સહિતના, સંસ્કૃત અને એ સહિતના જે ભાષાના વિષયો છે એની અંદર પણ અનેક ભૂલો અગાઉ સામે જોવા મળી છે. હવે આગામી સમયની અંદર જો કોઈ અભ્યાસુ વ્યક્તિ દ્વારા અથવા તો આ વિષયના જાણકાર વ્યક્તિ દ્વારા જ્યારે પ્રૂફ રીડિંગ કરવામાં આવશે ત્યારે વધારે ભૂલો ચોક્કસથી સામે આવશે અને એની અંદર ફરી એકવાર જે અગાઉ પણ તપાસના નામે મીંડું સામે આવ્યું હતું એવું આ વખતે પણ એવું બની શકે એવી પૂરી શક્યતાઓ જણાઈ રહી છે. બિલકુલ નરેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.